નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનમંજરી મોડલ સ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 પાઠ નંબર 15 નનુ વર્ણિ તોષી. નનુ એટલે ખરેખર, વર્ણિત અસી એટલે વર્ણવાયો છે, તું ખરેખર વર્ણવાયો છે, એવું આ પાઠનું નામ આપવામાં આવેલું છે. પ્રસ્તાવના જોઈ, સંસ્કૃત કવિ અને સમ્રાટ હર્ષવર્ધન ઈસવીસનની 7મી સદીમાં થઈ ગયા. સમ્રાટ તરીકે તેમણે પોતાના દરબારમાં અનેક કવિઓને આશ્રય આપ્યો હતો. તેમાં બાણ અને મયુર એ બે સુપ્રસિદ્ધ કવિઓ હતા. હર્ષવર્ધને સંસ્કૃત જગતને નાગાનંદમ, રત્નાવલી અને પ્રિયદર્શિકા એ 3 અનુપમ નાટ્યકૃતિઓની ભેટ આપી છે. એમ મનાય છે કે હર્ષવર્ધને પોતાના જમાનામાં 2 મોટી ધર્મ પરિષદો બોલાવી હતી, એક પ્રયાગમાં અને બીજી કન્નોજ, સંસ્કૃત નામ કાન્યકુબ્જમાં. આ બંને જગ્યાએ તેમણે ધર્મ પરિષદ છે એ બોલાવેલી હતી. આ ધર્મ પરિષદના પ્રસંગે નાગાનંદમ અને પ્રિયદર્શિકા એ બંને નાટ્યકૃતિઓ રંગમંચ ઉપર ભજવાઈ હતી. બરાબર છે, આ બંને એમની જે સંસ્કૃત જગતની એમ કહેવાય ને કે નાટ્યકૃતિઓ છે 3, આ નાગાનંદમ, રત્નાવલી અને પ્રિયદર્શિકા, તો એ આ આપવામાં આવેલી છે. પ્રસ્તુત પાઠનો નાટ્યાંશ નાગાનંદમ ના 3 અંકમાંથી સંપાદિત કરીને લેવામાં આવ્યો છે. આ એક હાસ્યયુક્ત પ્રસંગ છે. અહીં શ્લેષનો ચમત્કાર હાસ્ય જન્માવે છે. આ કથા વસ્તુ કંઈક આ પ્રમાણે છે. નાટકનો નાયક જીમૂતવાહન છે, નામ આપેલું છે જીમૂતવાહન, એમનું નામ છે. તે વિદ્યાધરોનો રાજા છે. નાયિકા મલયવતી છે અને તે સિદ્ધ જાતિની છે. બંને વચ્ચે પ્રેમ પાંગર્યો છે. એકવાર નાયક તેનો મિત્ર વિદૂષક અને નાયિકા પોતાની સખી ચેટી સાથે તમાલ વિથિકામાં બેઠા હોય છે. આ પ્રસંગે શરદ ઋતુના તાપથી ખિન્ન બનેલી નાયિકાના મુખનું નાયક વર્ણન કરે છે. તે જોઈને વિદૂષક પોતે પણ જોવા લાયક રૂપાળો છે, પણ અદેખાઈને લીધે કોઈ એનું વર્ણન કરતું નથી એવો ટોણો મારે છે. આના ઉત્તરમાં નાયિકાની સખી ચેટી, હું આપનું વર્ણન કરીશ એમ કહીને વિદૂષકનું વર્ણન કરવા તત્પર બને છે. ચેટીના કથનમાં શ્લેષ છે. વર્ણયામીનો એક અર્થ વર્ણન કરું છું અને બીજો અર્થ રંગું છું એમ પણ થાય છે, એમ કહી કરી પણ શકાય છે. વિદૂષક પહેલો અર્થ સમજીને ખુશ થઈ રહ્યો છે, પણ ચેટી બીજા અર્થ પ્રમાણે તમાલના રસથી વિદૂષકનું મુખ રંગીને કાળું કરી દે છે. આમ આ ઘટના હાસ્યનું કારણ બની રહે છે. આખો પ્રસંગ ખૂબ જ સરળ અને નિર્દોષ હાસ્યને જન્માવનારો છે. થોડુંક વિચિત્ર છે નાટક, સરસ મજાનું છે. આમાં પ્રસંગ છે, જો શ્લેષ એટલે શું થાય, એટલે તમને અર્થ કંઈક સમજાય અને કેવા કંઈક માગતા હોય એને શ્લેષ કહેવાય છે. શ્લેષ ચમત્કારને કહેવાય. બરાબર, વાક્યોની રમત જેની અંદર કે તમે અર્થ કંઈક જ હોય અને કંઈક આપણે સમજતા હોઈએ છીએ, તો એ શ્લેષ આની અંદર દર્શાવવામાં આવ્યો છે. વિશેષ કાંઈ વર્ણન નથી કરવું, થોડુંક તમને સમજાશે આ પાઠની અંદર શું કહેવા માગે છે. જો શું કહે છે પહેલી લાઈનની અંદર કે કુસુમા કરો ધ્યાને જીમૂતવાહન મલયવતી ચેટી ત્રયઃ જના ઉપસ્થિતાઃ સંતિ વિદૂષકઃ આત્રેયઃ ઇદાનીં તત્ર પ્રવિશતિ. કુસુમાકર ઉદ્યાને, જો કુસુમાકર ઉદ્યાન છે ને
ઈ એક બગીચાનું નામ છે કુસુમાકર, બરાબર, ઉદ્યાન એટલે બગીચો થાય. તો ત્યાં જીમૂત વાહન, મલયવતી, ચેટી ચેટી ચેતી આ ત્રણેય જણા છે એ જનાહ ઉપસ્થિત સંતિ ત્યાં ઉપસ્થિત થયા હતા, ત્યાં આવ્યા હતા. વિદૂષક આત્રેય જે મિત્ર છે, બરાબર, વિદૂષક આત્રેય ઇદાનીમ તત્ર પ્રવિશતિ એટલે વિદૂષક આત્રેય, એનું નામ આત્રેય છે, એ ત્યાં પ્રવેશ કરે છે. વિદૂષક શું કહે છે, ઉપસૃત્ય પાસે જઈને જયતુ ભવાન સ્વસ્તિ ભવત્યે, જયતુ ભવાન એટલે આપનો જય થાય, સ્વસ્તિ ભવત્યે એટલે તમારું કલ્યાણ થાય, બરાબર, સ્વસ્તિ ભવત્યે એટલે શ્રીમતીનું કલ્યાણ થાવ, એવી રીતે કહે છે. નાયક વયસ્ય ચિરાદા આયાત એટલે મિત્ર, ચિરાદાયાત એટલે ચિરાદાયાત એટલે ઘણા સમય પર, ચીર એટલે લાંબો સમય, એટલે ઘણા વખતે તું આવ્યો એવું પણ કહેવાય છે. તો વિદૂષક કહે છે, ભો વયસ્ય, હે મિત્ર, શીઘ્રમાગત અસ્મિ, શીઘ્ર એટલે હું જલ્દીથી આવી ગયો છું, કિંતુ વિવાહ મંગલ મહોત્સવે મિલિતાનામ વિદ્યાધરાણામ આપાનક દર્શન કૌતૂહલે નહ પરિભ્રમન્યતા વંતિમ વેલામ વિલંબિતોસ્મિ. શું કહે છે, કિંતુ પણ વિવાહ મંગલ મહોત્સવે એટલે વિવાહના માંગલિક મહોત્સવની અંદર, માંગલિક એટલે શુભ, બરાબર, તો સારા મહોત્સવની અંદર વિદ્યાધરાણામ મિલિતાનામ એટલે મળેલા, એકત્રિત થયેલા, વિદ્યાધરાણામ એટલે વિદ્યાધરો, મોટા મોટા મહેમાનો વ્યક્તિઓ છે, એ આપાનક દર્શન કૌતૂહલે ન, મદ્યપાનની મહેફિલની અંદર, આપાનક એટલે મદ્યપાન, મદિરા વગેરે જે પાન કરે છે, એ મહેફિલને જોવાના કુતૂહલની અંદર, કે મારે એમને બધાને જોવા હતા, તેના માટે પરિભ્રમણ નેતાવતી, તે હું ફરતો હતો એટલા માટે, વેલામ એટલા માટે એટલું વિલંબિતોસ્મિ એટલે મને થોડું મોડું થઈ ગયું. તત્પ્રિય વયસ્યોપી તાવદે તત્ પ્રેક્ષતામ, એટલે એમ કહે છે, તો પ્રિય મિત્ર પણ આ જુએ, તમે પણ આ છે એ પ્રેક્ષતામ એટલે જુઓ કે બધા લોકો કઈ રીતે છે એ આ મદિરાપાનની બધાની અંદર જે વિદ્યાધરો છે એ બધાય તમે જોઈ શકો છો. નાયક યથા ને ભવાન, યથાહ ભવાન, યથાહ એટલે આપ જેમ કહો છો એમ, બરાબર છે, તમે જેમ કહો તેમ. સમંતાદ અવલોક્ય એટલે ચારે બાજુએ છે, સમંતાદ એટલે અવલોક્ય, ચારે બાજુ જોવે છે. વયસ્ય અપશ્ય પશ્ય, મિત્ર પશ્ય એટલે જુઓ જુઓ. એ તે વિદ્યાધરા ચંદન તરુ છાયાસુ સિદ્ધજને સાર્ધમ મધુની પીબંતી, એટલે આ વિદ્યાધરો ચંદન તરુ એટલે ચંદનના ઝાડની છાયાસુ એટલે છાયામાં, સિદ્ધજને એટલે સિદ્ધ લોકો સાથે, સાર્ધમ મધુની પીબંતી સિદ્ધ લોકો સાથે મદિરા પાન કરી રહ્યા છે ચંદનના ઝાડની નીચે. તદેહી તો આવ, વયમ અપી તમાલ વિથિકામ ગચ્છામઃ, તો આપણે પણ તમાલ વિથિકા એટલે તમાલના જે વૃક્ષો છે એ કેડી વચ્ચે જઈએ, વિથિકામ એટલે કેડી, તો આપણે પણ તમાલના વૃક્ષોની કેડીની વચ્ચે જઈએ. સર્વે પરિક્રામંતી એટલે બધા છે એ પરિક્રામંતી એટલે ફરે છે. જો એક નાટક છે એટલે નાટક એ પ્રમાણે આ આની અંદર બધી વાતો છે એ કરવામાં આવે છે. વિદૂષક એષા ખલું તમાલ વિધિકા, એષા ખલું એટલે ખરેખર આ તમાલ વૃક્ષોની વિધિકા એટલે છે, બધાએ પરિભ્રમણ કરે છે,
એતચ્ચ શરદ સંતાપ ખેદિત અત્ર ભવત્યા વદનમ લક્ષ્યતે. એટલે જોઈએ તો તદિહ સ્ફટિક શિલા તલે ઉપવિશતુ. શું કહે છે કે ખરેખર તો આ તમારા વૃક્ષોની વચ્ચેનો માર્ગ છે, અને આ તો એતચ્ચ એટલે આ તમારા વિથી આ એ જ માર્ગ છે. એતચ્ચ એટલે આ શરત સંતાપ ખેડિત અત્ર ભવત્યા એટલે શરદ ઋતુના તાપને કારણે ખેડિત એટલે ખિન્ન થયેલું અત્ર ભવત્યા આ શ્રીમતીનું વદનમ એટલે મુખ છે એ લક્ષ્યતે એટલે દેખાય છે. તદિહ સ્ફટિક શિલા તલે ઉપવિશતુ તો અહીં સ્ફટિકની શિલા ઉપર બિરાજો તમે બેસો. નાયક વયસ્ય સમ્યક ઉપલક્ષિત, સમ્યક એટલે સારી રીતે, ઉપલક્ષિત એટલે તે નિરીક્ષણ કર્યું છે, તે સારી રીતે બધું નિરીક્ષણ કરીને કીધું. એતદ મુખમ પ્રિયાયઃ શશિનમ જીતવા કપોલયો કાંત્યા તાપાનુરક્તમ મધુના કમલમ ધ્રુવમિહતે જેતુ. શ્લોકની અંદર એમ કહે છે કે જેવી રીતે એતદ મુખમ પ્રિયાયા પ્રિયાનું આ મુખ શશિનમ એટલે બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને કપોલ કાંત્યા, કપોલ એટલે ગાલ થાય બરાબર, કે બે ગાલની કાંતિ વચ્ચે જીતીને તાપાનુરક્ત મધુના, અત્યારે તાપને લીધે અનુરક્ત એટલે લાલ થઈ ગયું હોય તેવું ચોક્કસ કમળને જીતવા ઈચ્છે છે. કમળ સમાન એનું મોઢું છે એ થઈ ગયું છે. મલયવતી હસ્તે ગૃહિત્વા, મલયવતીને હસ્તે ગૃહિત્વા એટલે હાથથી પકડીને પ્રિય એટલે પ્રિયા યુહોપવિષામહ, ઇહોપવિષામહ એટલે આપણે અહીં ઉપવિષામહ એટલે બેસીએ. સર્વે ઉપવિશતુ, બધાય ત્યાં બિરાજમાન થાય છે, બેસે છે બરાબર. ત્રણેય જણા હાથે હારે હતા બરાબર મલયવતીની, એટલે એમ કહે છે કે એનું મોઢું આવું થઈ ગયું છે, બધા થાકી ગયા છે એટલે ત્યાં બિરાજમાન એટલે બેસીએ આપણે આરામ કરીએ. નાયક કહે છે નાયિકાયા મુખમ પશ્યન, નાયિકાનું મુખ જોતા કહે છે. નાયક એટલે આમ જોવા જઈએ તો મુખ્ય પાત્ર જે હોય તે બરાબર પુરુષમાં, અને નાયિકા એટલે સ્ત્રીમાં જે મુખ્ય પાત્ર હોય તે હીરો, અને આપણે હિરોઈન એમ કહીએ છીએ. તેવી રીતે નાટકમાં નાયક અને નાયિકા હોય છે. મુખ્ય પાત્રને નાયક કહેવાય પુરુષ પાત્રને, અને મુખ્ય સ્ત્રી પાત્રને છે એ નાયિકા કહેવામાં આવે છે બરાબર છે. એટલે નાયિકા નાયક છે એ કહે છે કે નાયિકાનો મુખ જોતા પ્રિય વૃથેવ ત્વમ અસ્માભિ પરિખેદિતા. વૃથેવ એટલે પ્રિયા, વ્યર્થમાં જ તમે અમને દુઃખી કરી રહ્યા છો. એતત તે મુખમ નંદનોદ્યાનમ, આ તમારું મુખ છે ને એ નંદનવન સ્વર્ગનું ઉદ્યાન છે એવું લાગે છે. અન્યત કેવલમ વનમ, બીજું ખાલી જંગલ જેવું જ લાગે છે. બાકી બધું તો તમારું મોઢું કેવું છે તો કે નંદનવન સમાન છે, સ્વર્ગનું ઉદ્યાન. નંદનવન એટલે શું થાય, જો હવે એકબીજાની પ્રશંસા કરશે બરાબર, એટલે એમ કહે છે કે સ્વર્ગનો બગીચો હોય ને એવું લાગે છે. બાકી તો બધું કેવું લાગે તો કે જંગલ સમાન છે. તો ચેટી છે એ કહે છે સસ્મિતમ વિદૂષકમ નિર્દિશ્ય, એટલે સ્મિત સાથે વિદૂષકને બતાવીને કહે છે કે શ્રિયમ ત્વયા ભર્તૃદારિકા કથમ વર્ણતે. ભર્તૃદારિકા એટલે રાજકુમારીનું કેવી રીતે વર્ણન થાય છે તે તમે સાંભળ્યું, તમે કઈ રીતે રાજકુમારીનું વર્ણન થાય છે એ તમે સાંભળ્યું. ભર્તૃદારિકા એટલે રાજકુમારી. વિદૂષક કહે છે ચતુરીકે મેવમ ગર્વમ ઉદ્વહ, એટલે આમ ગર્વ ન કર બરાબર. કારણ કે ચેટી છે એ એની દાસી છે, કોની, રાજકુમારીજીની. એટલે એમ કહે છે કે જો કેવું વર્ણન કરે છે એમ,
એટલે એ આમાં દર્શાવ્યું છે. અસ્માકમપી મધ્યે દર્શનીયો જનોત્યેવ. શું કહે છે કે આમ ગર્વ ન કર, અસ્માકમ એટલે આપણી વચ્ચે પણ આ જનોત્યેવ દેખાવડો માણસ છે જ, કેવલ અદેખાઈને લીધે કોઈ મારું વર્ણન નથી કરતું. કેવલમ મત્સરેણ કોપી ન વર્ણયતી. મારા મત્સરેણ એટલે અદેખાય, તો મારું અદેખાયના લીધે કોઈ વર્ણન કરતું નથી. ચેટી સસ્મિતમ આર્ય અહમ ત્વમ વર્ણયામિ. આર્ય ચેટી કહે છે સ્મિત સાથે કે આપનું હું તમારું વર્ણન કરીશ. બરાબર, જો વર્ણયામિ એટલે વર્ણન કરીશ પણ થાય, વર્ણવીશ પણ થાય અને રંગીશ પણ એવો અર્થ થાય છે. બરાબર, હવે જો વિદુષ કહે છે સહર્ષમ એટલે હર્ષ સાથે, જીવા પીતોસ્મિહિ એટલે જીવાડાયેલો છું. આમ કોક તમારી તારીફ કરતી હોય કેમ ફૂલાઈ જાવ, એની જેમ આ વિદુષક પણ છે એ થોડો ફૂલાય છે. તત્કુરોતિ ભવતી પ્રસાદમ. તત્કરતી તો આપ મહાશય કૃપા કરો. એને સહ માં પુનરપી ન ભણતી તથા ત્વમ તમિદૃશમ તાદૃશમ કપિલમ મર્કટાકાર હતી. શું કહે છે કે જેથી આ મને ફરી વાર ન કહે કે તું એવો ને તું એવો. બરાબર, ત્વમિદૃશમ તાદૃશમ, તું આવો છે ને આવો છે, ફરી વાર મને આવું ન કહે. ઘેરા બદામી રંગના માગડાના જેવા આકારવાળો છે. શું કહે છે કે કપિલમર કટાર, ઘેરા બદામી રંગના માકડાના આકારવાળો તું છે, એવું એ મને વારંવાર ન કહે તું આવો છે ને આવો છે, એની કરતા તમે વર્ણન કરો. ચેટી કહે છે આર્ય એટલે મહાશય, ત્વમ મયા વિવાહ જાગરણે ન નિંદ્રાય માણો નિમિલિતાક્ષ શોભનો દૃષ્ટ. તમે મારા વિવાહના જાગરણના લીધે ઊંઘતા મેચેલી આંખોવાળા મિલિતાક્ષ. જો નિંદ્રામય માણો, જાગરણ કર્યું હોય ને કેમ આંખો થઈ ગયું હોય, તેવા નિમિલિત આક્ષ એટલે જેની આંખો છે એ મીચેલી હોય તેવા, શોભનો દૃષ્ટ રૂપાળા એવા તમે, તમને મેં જોયા છે. જો શ્લેષ એટલે શું થાય કે આમ તમારી પ્રશંસા કરતા હોય એવું લાગે પણ તમારી પ્રશંસા કરતા હોય નહીં. બરાબર છે, આમાં જો કેવું કેવું કહે છે કે મારા વિવાહના જાગરણની અંદર તમે સૂતેલી આંખોવાળા, આંખો ખુલ્લી હોય બંધ હોય એવા એવા મેં તમને જોયા છે. તથા તથે એવા તિષ્ઠ એને વર્ણયામી. તથેવ તિષ્ઠ તો તેમ જ ઊભા રહો જેથી હું તમારું વર્ણન. જો વર્ણયામી એટલે રંગો અથવા વર્ણન કરી શકું એવું પણ થાય. વિદુષક તથા કરોતી તો તેમ કરો. એને હું કીધું કે આંખ બંધ કરીને એમ જ ઊભા રહ્યો કે જેનાથી હું તમારું વર્ણન કરી શકું. જેટી સ્વગતમ એટલે મનમાં કહે છે, યાવા દેશ નિમિલિતાક્ષ તિષ્ઠતી તાવદ નીલરસતુલ્યન તમાલપલ્લવ રસેન મુખમસ્ય કાલી કરીશ્યામિ. શું કહે છે કે જ્યાં સુધી આમ જ આખો મીચીને ઊભો રહે ને ત્યાં સુધી હું આનું મોં છે એ વાદળી એટલે ભૂરા, હું એનું મોં છે એ નીલરસ તમાલપલ્લવ રસેન, આ તમાલ વૃક્ષના પાંદડાઓથી એ રસ વડે એનું મોઢું છે હું કાળું કરી નાખું. ઉત્થાય ઊભી થાય છે અને તમાલ પલ્લવ ગ્રહણમ, તમાલના પાંદડા છે એ લે છે. તન્નિષ્પીડિતમ ચ નાટ્યતી અને તે લે છે અને તેમને મસળવાનો અભિનય કરે છે. અમુક એવા પાંદડા હોય જેને મસળીને ઓલું કરો તો એમાંથી અમુક પ્રકારનો રસ છે એ નીકળે છે. બરાબર, એટલે એમ એ મસળવાનો અભિનય કરે છે. નાયકો નાયિકા ચ વિદુષકમ પશ્યતી. નાયક અને નાયિકા છે એ વિદુષકને જોવે છે. બરાબર, વિદુષક છે એ નાયકનો મિત્ર છે અને નાયિકાની મિત્ર આ ચેટી છે. તો વિદુષક અને આ
ચેટી બંનેના સંવાદો અત્યારે આપણે સાંભળી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ. નાયક વયસ્ય ધન્ય ખલુ હશી, વયસ્ય એટલે મિત્ર, ખરેખર તું ધન્ય છે. અસ્માસુ તિષ્ઠત્સુ ત્વમેવ વર્ણ્યસે, અસ્માસુ એટલે અમારા હોવા છતાંય આમ તું તારું વર્ણન થાય છે, તારા વખાણ થાય છે, તું વર્ણવાય છે, રંગાય છે, અમે હોવા છતાં રાજકુમાર ને રાજકુમારી હોવા છતાંય તારું વર્ણન થાય છે એમ. એટલે વર્ણન થાય છે એટલે ભાઈ રંગાય છે, પણ એને એમ થાય છે કે મારે વખાણ કરે છે બધા એમ. ચેટી તમાલ રસેન વિદુષકસ્ય મુખમ કાલી કરોતી, એટલે ચેટી છે એ તમાલ રસ દ્વારા વિદુષકનું મોઢું કાળું કરે છે. નાયિકા નાયકસ્ય મુખમ દૃષ્ટા સ્મિતમ કરોતી, એટલે નાયકનું મુખ જોઈને સ્મિત કરે છે, હસે છે. વિદુષક ચેટી કેમ ત્વયા કૃતમ, વિદુષક કહે છે કે ચેટી તે શું કર્યું, કેમ ત્વયા કૃતમ એટલે તે શું કર્યું, તો ચેટી કહે છે કે નનો વર્ણિતો સ્મિ, ખરેખર તમે વર્ણવાયા છો. નનો વર્ણિતો સ્મિ એટલે ખરેખર તમે વર્ણવાયા છો, આમ તો વર્ણિત એટલે રંગાયું પણ થાય, એટલે તમે ખરેખર રંગાયા છો એવો એને કીધું હતું. વિદુષક હસ્તેના મુખમ પ્રમુચ્યઃ, એટલે હાથથી મોં લૂછીને, હસ્તમ દૃષ્ટા હાથ જોઈને, સરોસમ દંડકાષ્ટમ ઉદ્યમ્યઃ, એટલે રોષ સાથે ગુસ્સા સાથે લાકડી છે એ ઉગામે છે. આહા દાસ્યા પુત્ર, દાસ્યા પુત્ર એટલે દુષ્ટ છોકરી એવું થાય છે. દાસ્યા પુત્ર એક રીતે કોઈને ન કહેવા જેવા શબ્દો છે કે એ દુષ્ટ છોકરી. રાજકુલમ ખલુ એત, ખરેખર આ રાજમહેલ છે, રાજકુલમ એટલે રાજકુળ જેવું છે. કેમ તે કરીશ્યતી, તે હું તારું શું કરું, એમ હું તને શું કહું એમ. નાયકમ નિર્દિશ્ય એટલે નાયકને બતાવીને, ભોહો યુવ યુવયો પુરત એવાહમ દાસ્યા પુત્રા ખલી કૃત, કે તમારે બંનેની આગળ જ મને આ દાસી પુત્રીએ જે એ ખલી કૃત એટલે કલંકિત કર્યો છે, મારું મોઢું એણે બગાડ્યું છે. તત્કી મમ ઇહ સ્થિતે ન, તો મારા અહીં રહેવાથી શો લાભ, બરાબર તમારા હોવા છતાં એણે મારી આવી મસ્તી કરી તો અહીંયા રહેવાનો શું સ્થિતિને એટલે રહેવાનો શું લાભ છે. અન્ય તો ગમી શ્યામી તાવદ, અન્ય તો એટલે હું બીજે જઈશ, નિષ્ક્રામતી એમ કરીને ત્યાંથી નીકળે છે. ચેટી સત્યમ ખલું કુપિતો મે આર્ય આત્રેય, સત્યમ ખલું એટલે ખરેખર આર્ય આત્રેય છે એ સાચે જ મારા ઉપર ગુસ્સે થયા છે. યાવદ અનુગમ્ય પ્રસાદ ઈશ્યામી, એટલે હું ત્યારે તેમની પાછળ જાઉં છું, લાવ ત્યારે હું એમની પાછળ જાઉં છું અને એમને પ્રસન્ન કરીશ, એમને ખુશ કરીશ. ગંતુમ ઈચ્છતી એટલે જવા ઈચ્છે છે. ચેટી સત્યમ ખલુ કુપિતો મે આર્યાત્રેય, ઈ એને પછી તેમની પાછળ જાય છે. નાયિકા હંજે ચતુરી કે કથમ મા મે કાનિની મુંજિત્વા ગચ્છસી, શું કહે છે કે એલી ચતુરિકા કથમ એટલે શું કામ, મામ મામહ એકાંકિની, એકાંકિની એટલે એકલી, મુંજ એકાંકિની મુંજિત્વા, મુંજિત્વા એટલે છોડીને, મને એકલી મૂકીને ગચ્છસી કેમ જાય છે, કે તું મને એકલી મૂકીને કેમ જાય છે. ચેટી નાયકમ ઉદ્દેશ્ય સસ્મિતમ, નાયકને ઉદ્દેશીને સ્મિત સાથે કહે છે, એવમ એકાંકિની ચિરંભવ, તમે આ પ્રમાણે લાંબા સમય સુધી એકલા રહો, ઇતિ નિષ્ક્રાંત, એમ કહીને ત્યાંથી તે નીકળી જાય છે. એટલે વિદુષક અને ચેટીનો સંવાદ જ આની અંદર મુખ્ય આપવામાં આવેલો છે. એટલે ખરેખર તો ચેટીએ વિદુષકની આ પાઠની અંદર મસ્તી કરી છે, શ્લેષનો શ્લેષ અલંકાર છે એનો ઉપયોગ કર્યો છે. એને એમ કીધું હું તમારું વખાણ કરું, એમ કરીને ભાઈનું મોઢું છે એ કાળું કરી નાખ્યું. નનું વર્ણિતો સી, ખરેખર તમે વર્ણવાયા છો, રંગાયા છો,
તેવું આ પાઠની અંદર આપણને જોવા મળ્યું. તો તમને બધાએ આ પાઠનો સારી રીતે અભ્યાસ કર્યો છે, આ ટિપ્પણી છે એ આપવામાં આવી છે એ બધાએ તમને આમ તો લગભગ સમજાઈ જ ગયું હશે, કારણ કે શબ્દ સ છે એ આપણે અભ્યાસ કરેલો છે. છતાં પણ એક વખત આ ટિપ્પણી છે એ વાંચી લેવાની છે બધાએ ફરજિયાત, બરાબર છે. આ સંધિ આપેલી છે, જો હું વચ્ચે વચ્ચે બોલતો તો ચિરાત આયાતઃ પરિભ્રમણ એતાવતિમ પછી તત્પ્રિય વયસ્ય અપિ એતદ એહી એતદ ચ ઇહ ઉપવિશામઃ મા એવમ દર્શનીય જનઃ અસ્તિ એવ એ ન એષઃ મામઃ તદ નિષ્પીડનમ. તો આ બધી સંધિઓ છે એ તમારે બધાએ જોવાની છે. જો છોડવાની સંધિ તમને છોડીને આપેલી છે, જોડવાની એને જોડી દો એટલે આગળની સંધિ છે એ થઈ જાય છે. તો આવી રીતે હાઉ સિમ્પલ અને સરળ એવો પાઠ છે આની અંદર આપવામાં આવેલો હતો. તો આ રીતે આ પાઠ છે આપણે સંપૂર્ણ કર્યો છે અને બધાએ સ્વાધ્યાયમાં પણ એક વખત છે એ નજર મારી લેવાની છે, બરાબર છે. તમારા સ્વાધ્યાય છે એ સાથે સાથે લખતા જવાના છે. તો ચેટીએ કઈ રીતે વિદૂષકને છેતર્યો હતો અને પાઠમાં વ્યક્ત થતો હાસ્યરસ છે એ પણ તમારે ટિપ્પણી પણ એમાં લખવાની છે. તો આવી રીતે આ પાઠ છે અહીંયા સંપૂર્ણ થાય છે. ફરી મળીશું આગલા લેક્ચરની અંદર. બધાને અસ્તુ. જય શ્રી કૃષ્ણ.